સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવવાના છે હેલ્ધી લાપસી ગોળવાળી। આ સામગ્રીનું લિસ્ટ છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। 2 ચમચી ઘી લઈ લઈશું। ચોખ્ખું ઘી લીધું છે। તમે 3 થી 4 ચમચી પણ ઉમેરી શકો છો ઘી વધારે ખાતા હો તો। ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં કાજુ ઉમેરીશું, ઓપ્શનલ છે। થોડાક લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને કાઢી લઈશું। હવે એની અંદર તજ, લવિંગ, એલચીને થોડી અધકચરી ખાંડી લીધી છે એ ઉમેરીશું અને 1 કપ લાપસી લઈ લેશું। એને ઘઉંના ફાડા પણ કહે છે, એને દલિયા પણ કહેવામાં આવે છે। મિક્સ કરી લઈએ। એને સ્લો ફ્લેમ પર 15 મિનિટ સુધી આપણે શેકીશું, જેવી રીતે આપણે રવો શેકીએ એવી રીતે। મગફળીના દાણા લીધા છે 1/4 કપ, 4 ચમચી જેટલા પસંદ હોય એટલા ઉમેરી શકો છો। હવે જે માપથી આપણે લાપસી લીધી હતી એનું 3 ગણું પાણી ઉમેરીશું, એટલે 3 કપ ગરમ પાણી ગરમ કરવા રાખી દીધું હતું। મિક્સ કરી લઈએ। થોડી વાર માટે એને ઉકળવા દઈએ। જો તમારે ખાંડવાળો બનાવવો હોય તો આ જ ટાઈમ પર ખાંડ ઉમેરી દેવી। આપણે દ્રાક્ષ લીધી છે, કિસમિસ। હવે કુકર બંધ કરી 3 વિસલ કરાવી લેવી। હવે આપણું કુકર ઠંડુ થઈ ગયા પછી આ જો આપણી લાપસી થઈ ગઈ છે, એની અંદર ગોળ ઉમેરી લેશું 3/4 કપ। જેટલી લાપસી છે એના કરતાં થોડો ઓછો ગોળ ઉમેરીશું। અડધો કરતાં થોડો વધારે। આપણે જે ફ્રાય કરીને કાજુ રાખ્યા હતા એ ઉમેરી લઈશું। થોડા ગાર્નિશ માટે રવા દઈએ। મિક્સ કરી લઈએ। ગોળ ઉમેર્યા પછી કલર આખો ચેન્જ થઈ ગયો છે। પ્લેટિંગ કરી લઈએ। આપણી તૈયાર છે લાપસી। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।